હાલો ફ્રેન્ડ, હું છું જેબની સારંગવાલા। આજે આપણે બનાવશું સાબુદાણાની ખીચડી। તો આપણે સાબુદાણા પલાર 2 વાટકી લીધા હતા। 2 વાટકી સાબુદાણા મેં પલાર લીધા હતા। હવે મેં ધોઈ નાખ્યા। 3-4 પાણી, લસણની ચટણી, ટમેટા, મરચાં અને લાલ મરચું, પછી આ દાણાના ફાડા કરેલા છે, અધકચરા દરેલા ઈ, પછી આ આખા દાણા। હવે આપણે વઘારશું ખીચડી। આપણે ફરાળી ખીચડી બનાવી હોય તો એમાં આપણે કાંઈ નખાય નહીં, એમાં આપણે ખાલી સાદી ખીચડી, સિંગદાણા ને એવું જ નાખવાનું। અને આ આપણે આમ ખાવી હોય તો આપણે લસણની ચટણી, ટમેટું, આવું બધું નાખવાનું। હવે આપણે હાલો તેલ નાખશું। આ 3 પાવડી મેં તેલ નાખ્યું છે। હાલો, હવે તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે આ જીરું નાખી દીધું। થોડોક ધીમો ગેસ કરી નાખીશ। હવે આ મરચાં અને ટમેટા નાખીશ। હાલો, હવે આપણે દાણા નાખીશું। આખા દાણા નાખ્યા વઘારવા। હવે લસણની ચટણી નાખી દઈશું। થોડુંક લાલ મરચું પાવડર નાખીએ। બે આ ખાંડ 1.5 ચમચી, આ લીંબુનો રસ નાખ્યો 2 ચમચી, આ 1 ચમચી મીઠું, હવે
હવે આપણે બટેટા નાખી દઈશું. હવે આ માંડવીનો ભૂકો. આ સાબુદાણા નાખી દીધા. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. હાલો, હવે આ ખીચડી આપણી તૈયાર થઈ ગઈ છે. એકદમ મસ્ત ખીચડી થઈ ગઈ છે. બટેટા બધું મિક્સ થઈ ગયું. આ ખીચડી તૈયાર થઈ ગઈ છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે ગેસ બંધ કરી દઈએ આપણે. હાલો, થઈ ગઈ ખીચડી તૈયાર.